કલ્પના પટેલ, કરીતે આપ જે પત્ર લખ્યો છે મુખ્યમંત્રીને, શું માર્ગ છે? એક વર્ષ સુધી આ તમે લડત ચલાવી, જે માંગણી રજૂઆત કરી, હવે આખરે આ પરિણામ શું? જો એક વર્ષ પહેલા જયારે અમે આજના જ દિવસે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી હતી ત્યારે કેટલીક માંગણીઓમાંની આ મુખ્ય માંગણી એ પણ હતી કે શહીદોને નોકરી મળે. તો આજે એક વર્ષ પૂરું થાય છે, છતાં પણ શહીદ પરિવારને નોકરી નથી મળી, તો એ બહુ દુઃખની વાત છે. અને અમારી ફરજ બને છે, અમારું કર્તવ્ય બને છે કે જે સમાજ થકી આજે અમે પક્ષમાં જોડાયા છે એના માટે પણ અમારી જે ફરજ છે એના જ ભાગરૂપે આજે મેં પત્ર લખી અને સરકારશ્રીનું ધ્યાન દોર્યું છે કે આ કામ પેન્ડિંગ છે, આ કામ અધૂરું છે, તો અમને જલ્દીમાં જલ્દી પૂર્ણ કરી અને શહીદ પરિવારને નોકરી મળે. પત્ર લખીને જ ધ્યાન દોરવામાં આવશે કે અગાઉ પણ રજૂઆતો કરાઈ છે અને કેટલી વાર? અગાઉ પણ મેં મૌખિક રીતે તો જ્યારે પણ મોકો મળ્યો છે, જ્યારે પણ નેતાગણને મળવાનું થયું છે ત્યારે રજૂઆત કરેલી જ છે નોકરીને લઈને ખાસ કરીને. તો ત્યારે પણ જવાબ હકારાત્મક જ મળેલો છે, પરંતુ હકારાત્મક જવાબથી પરિણામ નથી આવતું ત્યારે પછી મારે જાહેરમાં આ વાત કેવી પડે છે, જેથી કરીને વધારે નોંધ લેવાય અને વધારેમાં વધારે વ્યક્તિઓ આ માંગને સમર્થન આપે અને આ વાત સરકારશ્રી સુધી પહોંચાડે. રેશમા પટેલનું હવે સ્ટેન્ડ શું રહેશે? કારણ કે જે માર્ગ સાથે રેશમા પટેલે પાર્ટી જોઈન કરી એ માર્ગ એક વર્ષ થયું પૂરી નથી થઈ, તો હવે રેશમા પટેલ પાર્ટી સાથે રહેશે કે ત્યાંથી અલગ પડશે? જો પાર્ટી સાથે રહીએ કે અલગ થઈ એ વસ્તુ તો આખી ગૌણ જ છે, પરંતુ માનું છું કે પાર્ટીમાં રહીને પણ જનતાના કામ થવા જોઈએ અને જનતાના કામ કરવા જોઈએ. પાર્ટી જોઈન કરી ત્યારે પણ મગજમાં એક જ વિચાર હતો કે સમાજ અને લોકોના કામ કરવાના છે. તો જો પાર્ટીમાં રહીને સમાજ અને લોકોના કામ ન થતા હોય તો પાર્ટીમાં રહીને અવાજ ઉઠાવી શકીએ છીએ, એ પણ લોકશાહી આપણો અધિકાર હોય છે. તો એ જ લોકશાહીના ભાગ રૂપે, એ જ લોકશાહીના અધિકાર રૂપે મેં પાર્ટીમાં રહીને પાર્ટીમાં અવાજ ઉઠાવ્યો છે, તો મને નથી લાગતું કે એમાં કંઈ ખોટું છે. તો માંગ પૂરી નહીં થાય તો પાર્ટીમાં રહેશો? માંગ પૂરી નહીં થાય તો પાર્ટીમાં રહીને પાર્ટીમાં અને સરકારશ્રી સામે આંદોલનો કરીશું, કેમ ના કરી શકીએ. અક્ષય, જે રીતે રેશમા પટેલે વાત કરી છે તે પ્રમાણે તેઓની માંગ જે છે તેઓ પાર્ટીમાં રહીને જ અહીંયા પૂરી કરવા માંગી રહ્યા છે. હાલ ચોક્કસથી તેમણે અહીંયા એક નારાજગી વ્યક્ત કરી છે, એક રોષ પણ ઠાલ્યો છે સોશિયલ મીડિયાનું માધ્યમના લઈને. અત્યારે તેઓએ પત્ર લખ્યો છે અને એક રજૂઆત કરી છે કે તેમની જે માંગ જે છે તેના ઉપર જલ્દીથી અહીંયા પગલાં ભરવામાં આવે, કાર્યવાહી કરવામાં આવે, જેથી કરીને તેઓની માંગ જે છે અહીંયા પૂરી થાય અને શહીદ પરિવારને એક અહીંયા સહાયતા મળી રહે છે.